તારાને તાવ એવો છે ને ત્યારે ભઠ્યું ભરે એવો આજે નથી જવા દેવી સ્કૂલે. એટલે એ હંસાબેન તમે એવું દુઃખ ન લગાડતા કે તમે અમારા કમેન્ટનો જવાબ નથી દેતા કે કમેન્ટ વાંચતા નથી. તમારો કમેન્ટ આવે ને એટલે હું ચોક્કસ વાંચું. તમારો અને ભાવનગરના ગીતાબેન છે એનો શરદી ઉધરસની દવા લેવા ગયા હતા અને ત્યાં ગયા તો નવું નીકળ્યું. જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે 6:30નો અને લાઇટ વહી ગઈ. બધા ઉઠીને ઓસરીમાં બેસી ગયા, મોઢા ધોઈને ગયા. અને વરસાદે વિરામ લીધો છે રાતના 10:30 પોણા 11 વાગ્યા લગી વરસાદ હતો, જોરદાર ગાજવીજ સાથે. અને પછી રાતના એક રેડો આવી ગયો, પછી વરસાદ નહોતો કા. અત્યારે જો વાતાવરણ એવું છે એક રસ કે આજે આખો દી વિરામ લેવાનો નથી. વરસાદ આવશે તો ખરી, જો હજી અંધાર છે કા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો હવે જો આ બાકીના કામ છે એ કરી લઈએ. અને આ જે તાલપત્રી છે ને એને આ દોરી લઈને ઉપર બાંધવાની છે, કેમ કે અહીંથી પાણી છે ને બધું ઓસરીમાં ઉડે. એટલે આજ જો વરસાદ રહી જાય ને એટલે સાહેબને આવા બધા ઝીણા મોટા કામ કરવાના છે કા. તો હાલો, લાઇટ વહી ગઈ ને ચા પાણી મૂકીએ ને. અમારે ધારાબેનના લીંબુ હુંગા થઈ ગયા છે. ધારાને જોરદાર તાવ આવી ગયો. કાલે અડધું કેળું ખાધું ને થોડીક વાર પલરીને ધારાબેન રેડી થઈ ગયા કા. બા જય શ્રી કૃષ્ણ. અંધારું છે, કઈ દેખાય નહીં, કેમ કે ટાઈમે 6:30 થયો અને આમે અંધારું છે ને આમે અંધારું છે કા બા. તો લાઇટે નથી જો. તો હાલો, ચા પાણી બનાવીએ, ચા પાણી પી લઈએ, પછી દિવસની શરૂઆત કરીએ. અને આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો લ્યો, અત્યારમાં વરસાદ થઈ ગયો છે ચાલુ. વખાણ કર્યા ભેગા કે વિરામ આપ્યો, વિરામ ન આપ્યો, દાબડવાનો ચાલુ થયો. સાધારણ. અને આપણે હવે છે ને ટોપીને પહેરીને બેસવાનું છે હો. કેમ નહીં, આ જો બોલવાની હું અહીંયા નથી, તાવ તો ભઠ્યું ભરે એવો છે. હાલો અંદર અંદર બેહો બા. હાલો, તારાને તાવ એવો છે ને ત્યારે ભઠ્યું ભરે એવો. આજે નથી જવા દેવી સ્કૂલે, આજે રજા કા ધારા. અને ઘરમાં જોઈ લ્યો ચારે બાજુ કપડાં કપડાં. આ ચોમાસાના છે ને કપડાં સુકવવાની જ મોટી તકલીફ થાય. 2 દોરી બાંધી, લાઇટે નથી. તો હાલો, ચા બની ગઈ છે તો આવી જાઓ બધા આદુવારી ચા પીવા. મસ્ત બારોબાર વરસાદ આવે છે અને ગરમા ગરમ આદુવારી ચા મળી જાય એટલે દિવસની શરૂઆત થાય જોરદાર. તો હાલો, ચા પી લઈએ, દીવાબત્તી કરી લઈએ અને પછી મળીએ. માખણ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ઘી ગરમ કરવા મૂકવું. ઘી ગરમ કરવા મૂકો. માખણમાંથી જાજી વસ્તુ બને નહીં અંજુ? જાજી એટલે જાજી. શીરો બને, બનાવી નહીં દો, ઢાળો બને. હમણાં શ્રાવણ મહિનો આવે તહેવાર આવે, અમાર ઘી ભેગું. ને તને કહું ખાલી માખણમાંથી કેટલી વસ્તુ બને નહીં, હું તને કહેતો નથી, તું બનાવી દે. તમે કઈ કેવું ક્યાં? તમે કોઈ દી મને ન કહો ખાધોકડા છો ખાધોકડા. તોય કે સાહેબ જેવું માણા ન થાય. એક દી લઈ જાવ સાહેબને કોક, પછી હાચવો એક દી, પછી તમને ખબર પડે કે આ સાહેબ છે ને કેમેરાની સામે જ આમ ભોળા લાગે. નહીતર તો આ હાંડો મૂકીને ગોરી લઈ જાય એવા છે, ખબર હે? બહુ ચાલાક છે. હા, એ તો હું જેને હાચવું કયો. હું બોલું ને એટલે તમને બધાને દેખાય નહીં, બોલતા નથી એટલે દેખાતા નથી. પાછી તો મને એમ કે હું હજી મળી માથાની મળે તો કેવું હાલત થાય. મારી કેવી હાલત થાય હું વિચારું હજી કે આનાથી માથા મારી કેવી હશે. આનાથી માથા મારી કેવી હશે વિચાર. કઈ કઈ હું આમ દાંત કાઢતો હોય એકલો એકલું જ દાંત કાઢાય. કોઈ ભેગા દાંત કાઢો તો પછી વારો ચડી જાય ને. અત્યારે દાંત વયા જાય મારી સમજો ધક્કા ખાવા જવો. અત્યારે તો કોઈ દી એમ કહેવાય નહીં કે દાંત કાઢવું એમ. દાંત તો બહુ કિંમતી ચીજ છે બાપા. મને ખબર પડી ગઈ આ 15-20 દીમાં દાંતનું મહત્વ શું છે. દાંત જાય એ હારા ન આવી જો. હા બોલ બોલ બોલ. સારું હાલો,
અને મેં એક કમેન્ટ હાંજે વાંચ્યો હતો હંસાબેનનો તો રાજકોટથી છે. ઈ એમ કે અમારું કમેન્ટ વાંચજો ને અમારું નામ લેજો અને એટલે અમને ખબર પડે કે તમે અમારા કમેન્ટ વાંચો. તો હંસાબેન હું રોજ બધાયના કમેન્ટ વાંચું, તમારે એકના નહીં રિપ્લાય આપું. તમે છે ને કમેન્ટ બોક્સમાં જઈને જોજો, મેં રિપ્લાય આપ્યો જ હોય. ક્યારેક કામમાં હોય ને થાકી ગઈ હોય ને ટાઈમ ન હોય ને તો રિપ્લાય ન આપ્યો હોય, નહીંતર બધાયના હું છેલ્લી બાકી રાતના 2 વાગે પણ રિપ્લાય બધાયને આપું. હા એટલે ઈ હંસાબેન તમે એવું દુઃખ ન લગાડતા કે તમે અમારા કમેન્ટનો જવાબ નથી દેતા કે કમેન્ટ વાંચતા નથી. તમારો કમેન્ટ આવે ને એટલે હું ચોક્કસ વાંચું. તમારો અને ભાવનગરના ગીતાબેન છે એનો, એવા 2-4 ના નામ મને હવે આમ યાદ રહી ગયા કે ઉપર કમેન્ટ આવે ને તો ખબર પડી જાય કે આનો જ છે. એટલે ઈ તમે ઓલું ન કરતા કે હું કમેન્ટ નથી વાંચતી, વાંચું જ છું. અને રાજકોટ આવીશ ને તો ચોક્કસ તમારી ત્યાં આવીશ અને મુલાકાત કરશું આપણે. ખુશ? તો આજ તમારું નામે લઈ લીધું. તો હાલો હવે મારે છે ને માખણ થઈ ગયું છે તૈયાર, ઘી ગરમ કરવા મૂકવું. પછી આજથી વાસણ ઉટકવાનું ચાલુ થઈ ગયું છે, વારો મારો છે હવે આજથી. મુમતાજબેન નહીં આવે વાસણ ઉટકવા અને ધારાને લઈને જવું છે મારે દવાખાને. તો આ બધાય કામ કરી લઉં ને પછી મળીએ. હંસાબેન જો હમણાં માખણ ગરમ થઈ જાય ને એટલે એને કેટલી વસ્તુ માખણમાંથી બનાવતા આવડે. હા એ હંસાબેન ને ખબર જ છે કે માખણમાંથી કેટલી વસ્તુ બને. ધારો મસ્ત બને ને? હા ધારો બને ને, આગળી બનાવી જ દઉં. મારે કામ જ નથી, હું નવરી છું. સાહેબે અત્યારમાં છે ને અહીંયા તાલપત્રીના જે છેડા બાંધવાના હતા ને બાંધી દીધા, એટલે કે અહીંથી છે ને પાણી ઓસરીમાં જો અહીં પડતું હતું એટલે હવે ન આવે ને પલરે નહીં. આ કદાચ ખુલ્લું રહી જાય ને તોય. અને આ સાઈડ હવે પાણી પડે ને ત્યાં હવે છેડો બાંધવાનો છે. લાવો ક્યાં પકડવી? ખતોલી લઈ જવાની છે, વરસાદ આવે તો વાંધો ન આવે. હાલો ખતોલી હાલો. હાલો તો ગવર્નર હોસ્પિટલ એટલે કે સરકારી દવાખાને આવી ગયા. તો હવે ધારાને કેસ કઢવી લઈએ, બાળકોને ડૉક્ટરને બતાવી દઈએ ને પછી મળીએ. અને માથું બહુ તાવ આવે, બીજું શરદી ઉધરસ કેટલા દિવસ છે. તાવ તો કાલ રાતનો જ છે અને માથાનું કંઈ છેલ્લા 15 દિવસ થયા માથું દુખે માથું. તાવની શરદીની બધું તો કાલ રાતથી જ છે. અત્યારે ઘરમાં પડી હતી ને તો હતી ને માથું 15 દિવસથી શરદી ખાંસી તો તાવ એ ગઈ કાલથી. હાલો વરસાદ ચાલુ થઈ ગયો છે. ઊભી તો રે તારા છત્રી પકડી, વરસાદ ચાલુ થયો. જ્યારે મારા કાકાના અને જેવું શાકભાજી તો છે પણ ભાવ પૂછાય એવા નથી. કા એટલું નથી, આજે ઓછી છે માર્કેટે ભરાણી. ધારા પણ મૂકે તો થાય ને. અડધી બજાર તો છે ને વરસાદની ખુલ્લી નથી, બંધ છે. જો હાલો ત્યારે દવા લઈને આવી ગયા. શરદી ઉધરસની દવા લેવા ગયા હતા અને ત્યાં ગયા તો નવું નીકળ્યું. ધારાને સતત આમ તો 1.5-2 મહિનાથી માથું દુખે ને કાલનું માથું દુખે કરતી હતી. આજે ત્યાં મેડમને કીધું ને તો આંખના ડૉક્ટરને બતાવવાનું કીધું. તો ત્યાં ડૉક્ટરે એમ કીધું કે આને નંબર છે એટલે તમારે સર્જનને બતાવવું પડશે, કેમ કે 10 વર્ષથી નાની ઉંમરના બાળક હોય ને એને અમે નંબર ન કહી શકીએ કેટલા છે એમ. એટલે તમારે કાં પ્રાઇવેટમાં જવું પડે ને કાં જુનાગઢ સિવિલમાં સર્જન પાસે જવાનું અને આંખમાં ટીપા નાખી નંબર ચેક કરાવવા પડશે. નંબર છે એ 100%ની વાત છે, કેટલા છે ને એ નથી કીધું. એટલે હવે એક નવી ઉપાધિ આવી કેમ એટલે આ થોડું ઉપાધિ વાળું થયું, કેમ કે માથું દુખે એટલે ટાઈમિંગનો એ પ્રશ્ન હતો.
ખાલી મારે ચશ્મા પહેરીને ફરતી હતી. મને કે સાહેબને બેમાંથી કોઈ નંબર નથી, એટલે થોડુંક ટેન્શન વાળું આવે છે. અત્યારથી નંબર આવી જાય ને તો તકલીફ થાય. તો હાલો હવે આવા ટેન્શન તો આવ્યા જ રાખશે. અને વરસાદમાં જો પલળી ગયા. અને અત્યારે વરસાદ એવો અંધારીને આવ્યો છે, આમ જો આખું કાળું ડિબાંગ. આમાં તમે જો એકદમ અંધારું અંધારું થઈ ગયું. કાધારે હાલો હવે છે ને તાર પપ્પાને ફોન કરીને બોલાવી લઉં. જો અમારા ઓસરીમાં જીરી કે અંજવાળું નથી પડતું, એટલો અંધાર છે. અને જો રૂમમાં લાઈટ ચાલુ છે અને એવો અંધાર છે જો આમ આ બાજુ. ને અત્યારે તો પવન છે અને ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો. હાલો હવે હું છે ને તારા પપ્પાને બોલાવી લઉં અને ટાઈમ બતાવું તમને. 1:45 થયો છે અને રસોઈ થઈ ગઈ છે. હું રોટલી કરતી હતી અને જો આ એકદમ અંધારું દેખાય. ઘી ગરમ થઈ ગયું છે તો 1.5 કિલો જેવું ઘી થયું છે. 22 દિવસની મલાઈ હતી. તો હાલો હવે છે ને તારા પપ્પાને ફોન કરીને કહી દઉં કે દુકાનેથી આવી જાય, નહીં તારી પહોંચી નહીં શકે. ગાડી અહીં મૂકીને ગયા, છત્રી લઈ ગયા કે નહીં કંઈ ખબર નથી. તો હાલો હવે એને પહેલાં ફોન કરી દઉં ને પછી જ રોટલી કરું. તો હાલો મળીએ. જય શ્રી કૃષ્ણ. ડેલી ખુલ્લી, તારા પપ્પા આવ્યા ને ધારાએ સીધી એન્ટ્રી કરી અંદર. જો મને ખબર ન પડી કેવી દોડીને કરી ગઈ અંદર. કેમ કે કાલના ગીતા માસી મળ્યા નહોતા. કાલ આખો દી કાલ આખો દી. અરે બેન નંબર ચેક કરાવવા જવા જોઈએ જુનાગઢ કે અહીંયા આવે જાય. હા માઈસી ભાણે પછી હું હવે હજી 5 વર્ષની છે. મને તો ટેન્શન આવી ગયું. આ વધારે ન હોય તો સારું, પછી વધે તો નહીતર મોબાઈલ તો આપણે અડવા નથી દેતા. ટીવી જોઈને બોલો. હાલો હાલો હવે આગળ. આ તો અંધારો તો આખો અંધારામાં ઉતરી ગયો. જો જુનાગઢમાં જોરદાર જયેશભાઈ, જુનાગઢમાં આગળ મેં જોયું જોરદાર છે. અરે 5-5 ફૂટ ઘરમાં પાણી કરી. તો આપણે એની જગ્યાએ સારું કહેવાય. કા સારું હે. અમે વરસાદમાં ક્યાંય જવાય? ગાંડા છીએ હું ને ગીતાબેન. અમે બે બેનું તો ગાંડી છીએ. કેશોદ છે એવો. હા મસ્તી મજાક નથી કરતા. રિયલમાં છે ને અમારી શેરીમાં 5 છે. અમારી શેરીમાં જ રે. અમારા 6 ઘર છે ને 5 ગાંડા ઓરિજિનલ કાયદે. જમવા હા હાલો બપોરા કરવા તો દાળ ભાત શાક રોટલી અને જો અથાણા. ઓલી સેલમાંથી લઈ આવી હતી નાની નાની કાચની બરણી. જો એમાં બધાય 4 જાતના અથાણા આવી ગયા. મુરબો, ગુંદા, ગોળ કેરી અને ચણા મેથી. એ લાઈટ ગઈ. ચાલો હવે જમી લઈએ. અંધારે આ તૈયાર કરવા મળ્યા ને લાઈટ વહી ગઈ. ચાલો જમી લઈએ પછી મળીએ. બત્તી હું લઈ આવું. હાલો ફ્રેન્ડ 5 વાગ્યા અને વરસાદ હજી એવો ને એવો અવિરત ચાલુ છે. વિરામ નથી લીધો. ધીમો પડે પણ હાવ તો વિરામ લીધો જ નથી. વરસાદ ચાલુ જ છે. અને જમવા બેઠા લાઈટ વહી ગઈ હતી. અડધી કલાકે લાઈટ આવી, વચ્ચે પાછી એકવાર વહી ગઈ હતી. વહી ગઈ હતી ને ધારા હજી ઉઠી છે. અમે જો ચા પાણી પી ને ખાવું બે હિંગર હિંચકીએ. એમ વરસાદમાં તો હવેલી જવાડે નહીં, કઈ નહીં. કાલે હલવાના હતા, આજે હલવાના. હલવાણી માતા ગરબે રમે ને બાને જવું છે ગોંડાલ. 2 દિવસ ત્યાં બિચારા થેલા ભરીને બેઠા પણ મેળ આવતો નથી. કાલ તો હાવ ફૂલ તૈયારી હતી. સાંજે મને કે સવારે વરસાદ ન આવે તો 11 ની ગાડીમાં વહી જાવ. મને વહી જાવ તા તો સવારે દાબડવાનું ચાલુ કર્યું કે હવે ભોયનું કરું 2 દી ખમી જાવ. મને કે તાર દાંતનું કરાવવાનું છે ને કરાવી લે એટલે બાનું મારું. એમ નથી કેતા વરસાદ આવે તે નથી જવાનું. અને હા જો હમણાં એક કમેન્ટ આવ્યો હતો. આજે જ કમેન્ટ આવ્યો. મેં હમણાં થોડી વાર પહેલા વાંચ્યો કે બા ક્યાં રહી? તો બા અહીંયા જ રહી, ક્યાંય નથી રહેતા. અમારા ઘરના મકાન છે પણ ત્યાં છે ને 2 નાના નાના રૂમ છે. અમારો પૂજાવાળો રૂમ છે ને એનાથી નાના 2 રૂમ છે. એટલે અમારો એમાં સામાન માય નહીં કે અમારા લાલી લબાચા હમાય નહીં કે અમે ત્યાં રહીએ. એટલે ત્યાં બા જાય બાર પૂરતું થોડોક સામાન ત્યાં રાખ્યો. એટલે બા 2 દિવસે 3 દિવસે અઠવાડિયે એક વખત ત્યાં જાય, આટો મારી આવે, કચરા પોતા કરી આવે, એક દી ત્યાં રહી આવે. તેને એમ થાય કે અમારા ઘરે ગઈ. નહીતર વધારે પડતા બા અહીંયા જ હોય. અને જ્યારે અમે બ્લોગ બનાવતા હોય કે બ્લોગ શૂટ કરતા હોય ને તો બા હાજર ન હોય. કાં હવેલીએ ગયા હોય કાં કંઈક કામ કરતા હોય. એમ કે બા નવરા ન બે કંઈક કામ કરતા હોય. એ તમને કહી દઉં
હું નથી કહેતી કે બા તમે કામ કરો, પણ એનું શરીર હરતું ફરતું રહે ને એના શરીરમાં ફૂર્તી રહે ને એટલે બા કંઈક કામ કર્યા કરે, એનાથી થાય એવું. બરાબર ને દાદા? એટલે હું નરવાઈ રહી ને અત્યારે બાના 75 વર્ષ થયા, તમે જોઉં ને તો આપણે અત્યારે 30-35 પહોંચીએ ને તો આપણે સ્વાસ્થ્ય ધમધમ થઈ જાય, આપણા કિલોમીટર પૂરા થઈ જાય, પણ એના 75 વર્ષ છે એ હજી હળી કાઢે જાય ને હળી કાઢે આવે. એટલે કે ઘણી વખત બારોબાર અહીં બેઠા હોય, અમારા પાડોશની બૈરા તો ત્યાં બેઠા હોય તો બ્લોગમાં ન આવ્યા હોય ને તો બા અહીંયા જ હોય. તો તમારા વાતનો જવાબ મળી ગયો. આની પહેલા મેં તમને કમેન્ટમાં કીધું હતું કે બા ક્યાંય ન હોય, અહીંયા જ હોય, પણ દેખાતા ન હોય કે અમારું ધ્યાન બહાર થઈ ગયું એટલે તમને બ્લોગમાં ન દેખાય. ઘણી વખત એવું થાય તારાય તમને વિડીયોમાં ન દેખાય, આખો દિવસ વિડીયોમાં આવે જ નહીં, કેમ કે એ મનમોજી લેશે, રમવામાં હોય કે હોમવર્ક કરતી હોય કે ગીતાબેનની ઘરે હોય તો એ બ્લોગમાં ન આવે, એટલે આખો દી તમને ન દેખાય. એટલે એનો મતલબ એવો નથી કે ધારા ક્યાં રહે, ધારા અહીંયા જ રહે. ચાલો અત્યારે તો ધારા ઉઠી, હવે કંઈક આ વરસાદનું વાતાવરણ કંઈક વરસાદ વિરામ લઈને ને કંઈક વરાપ નીકળે ને તો પછી આઈકુના ડોક્ટરને બતાવવા જવું છે ધારાને કા, એકવાર ચેકઅપ કરાવી લઈએ કે હું છે ને હું નહીં, એટલે ખબર પડે, કેમ કે હજી નાની છે તો આની બધી સારવાર થઈ જાય. જોકે અત્યારે તો એટલું બધું કંઈ બીવા જેવું નથી, પણ તોય થોડું ટેન્શન આવી જાય, કેમ કે 5 વર્ષની છે, નંબરનું કીધું, અમારા ઘરમાં તો કોઈ નંબર છે નહીં, એટલે થોડું વિચારવું પડે. તો હાલો, તમે કેટલા સહેમત છો આ વાત ઉપર અને તમારો જવાબ મળી ગયો છે પ્રશ્નનો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીએ છીએ. કેવો લાગ્યો તમને આજનો વિડીયો? જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછા કાલ મળશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, હેપી ગૌરી વ્રત કા જયા પાર્વતીની શરૂઆત થઈ ગઈ, તો તમને બધાય જઈને જયા પાર્વતીની હાર્દિક શુભકામનાઓ.